કફ સિરપથી માસૂમ બાળકોના મૃત્યુના મામલે કેન્દ્રીય આરોગ્ય વિભાગ દ્વારા એક નિર્દેશિકા જાહેર કરાઈ છે। પ્રાણઘાતક કફ સિરપ અંગે તમામ રાજ્યોને આદેશ આપવામાં આવ્યો। 5 વર્ષથી નાની ઉંમરના બાળકોને કફ સિરપને લઈને આ મહત્વપૂર્ણ નિર્દેશિકા સામે આવી રહી છે। આપણે જણાવીએ કે કફ સિરપથી માસૂમ બાળકના મૃત્યુના મામલે આ સીધી નિર્દેશિકા કેન્દ્રના આરોગ્ય વિભાગે જાહેર કરી છે કે 5 વર્ષથી નાની ઉંમરના બાળકને કફ સિરપ આપી નહીં શકાય। વધુ વિગતે વાત કરવા માટે જોડાઈ રહ્યા છે TV9 સંવાદદાતા સચિન, આ માર્ગદર્શિકા અત્યારે ખૂબ જરૂરી હતી, પરંતુ હવે કયા કયા એવા નિયમો છે કે જે આ નિર્દેશિકા અનુસાર સૌ કોઈએ તેનો અમલ કરવો પડશે? જે પ્રકારે આપણે જોયું કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને જે પ્રકારે નાની વયના બાળકો જે આ કફ સિરપ પીધાને કારણે કિડની ફેલ્યોર થવાને કારણે એમના ડેથ થયું હોવાનું સામે આવ્યું। મધ્યપ્રદેશ સરકારે પણ લગભગ જે અલગ અલગ મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ છે એમની પ્રોડક્ટ્સ છે એનું ચેકિંગ હાથ ધર્યું અને એમાં ગુજરાતની પણ 2 જે કંપનીઓ છે એની પ્રોડક્ટ જે છે એ સબસ્ટેન્ડર્ડ મળી આવી અને આ સાથે જ કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગ દ્વારા પણ ગઈકાલે બેઠક યોજવામાં આવી હતી જેમાં જે ઇન્ડિયન મેડિકલ ડ્રગ્સ એસોસિએશન જે છે IDMA જે છે એના જે હોદ્દેદારો છે એમની સાથે આ બેઠક હતી ને એમાં કેટલાક વિષયો પર ચર્ચાઓ પણ થઈ હતી જેમાં 5 વર્ષથી નાની ઉંમરના બાળકોને કફ સિરપ આપી શકાય નહીં એ બાબતની માર્ગદર્શિકા આપવામાં આવી છે ને એમાં સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે જે પણ ડોક્ટર્સ છે એ આ બાબતનું પણ ધ્યાન રાખે, કારણ કે 5 વર્ષથી નીચેના બાળકો માટેની આ કફ સિરપ હોતી નથી, ત્યારે એ બાબતનું ખાસ ધ્યાન રાખવું। દવા આપવા કરતા જે પ્રાથમિકતા શરીરમાં પાણીનું પ્રમાણ છે કે પછી પૂરતો આરામ છે એ બાબતને આપવો જોઈએ અને દવા બનાવતી કંપનીઓ આ બાબતનું ખાસ ધ્યાન રાખે કે એમાં કોઈ પણ પ્રકારની એવી પ્રોડક્ટ ન બને કે જે બાળકોના જીવ માટે જોખમી બને ને આ સાથે જ તમામ રાજ્યો અને યુનિયન ટેરિટરીઝને પણ આ સૂચના આપવામાં આવી છે કે જિલ્લા સ્તર તાલુકા સ્તર સુધી આ સૂચનાઓનું માર્ગદર્શિકાઓનું સંપૂર્ણ પાલન થાય। બિલકુલ સચિન, તમામ ગતિવિધિઓ પર આપ નજર રાખતા રહેજો। તો આ માર્ગદર્શિકા અનુસાર સ્પષ્ટ નિર્દેશ કરાયો છે કે 5 વર્ષથી નીચેના બાળકોને કફ સિરપ નહીં આપી શકાય।